નમસ્તે મિત્રો, પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાનો 8મો હપ્તો છે તે ખેડૂતના ખાતામાં કયા દિવસે આવશે, કેટલા ખેડૂતને 8મા હપ્તાની રકમની ફાળવણી થઈ ગઈ છે, જેની લાઈવ પ્રૂફ તમને આજના વિડીયોમાં બતાવીશ। તો આ તમામ માહિતી માટે થોડો ટાઈમ કાઢી આજના વિડીયોને જોઈ લઈશું। તો કેટલા ખેડૂતને મળ્યો છે તે પણ લાઈવ જોઈશું અને કયા દિવસે તમારા ખાતામાં જમા થશે તે અંગે જે કાંઈ માહિતી ઈ પેપરની અંદર આવેલી છે તે પણ તમને બતાવીશું। તો ખાસ વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, સૌથી પહેલા આપણે પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ સાઇટ છે એને ઓપન કરી લઈ। ઓફિશિયલ સાઇટ ઉપર જશો તમે એટલે સ્ક્રોલ કરી નીચે જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો ડેશબોર્ડનો ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ડેશબોર્ડના ઓપ્શનની અંદર પીરિયડ વાઇઝ ડેશબોર્ડ છે એના ઉપર ક્લિક કરવાનું છે। મિત્રો, અહીંયા અત્યારે હાલમાં દરરોજની માહિતી છે તે અપડેટ થતી રહી છે। તમે જોઈ શકો છો 11/5 એટલે ગઈકાલે સુધીમાં કેટલા ખેડૂતને આ યોજના હેઠળ રકમ ફાળવવામાં આવી છે અહીંયા આંકડો આપેલો છે। અહીંયા તમે કર્સર રાખશો એટલે અહીંયા તમે શો થઈ છે તમે જોઈ શકો છો। ટોટલ આ યોજના હેઠળ 11,81,00,000 ખેડૂત રજીસ્ટ્રેશન છે, તેની અંદરથી 9,73,00,000 ખેડૂતના એફટીઓ જનરેટ થઈ ગયો છે। આગળ તમને એ પણ સમજાવીશ કે એનો મતલબ શું છે। હવે એના આગળ 10 તારીખનું જોઈએ તો 10 તારીખના ઉપર તમે કર્સર રાખશો તો અહીંયા પણ તમને આંકડો બતાવશે, તમે જોઈ શકો છો 9,69,00,000 ખેડૂતનો એફટીઓ જનરેટ 10 તારીખે થયો હતો, જ્યારે 11 તારીખે 9,73,00,000નો થયો, એટલે થોડાક વધુ ખેડૂતનો એફટીઓ જનરેટ થઈ ગયો છે। મિત્રો, સરકાર તમારા ખાતામાં કિસાન યોજનાનું પેમેન્ટ નાખે તે પહેલા એફટીઓ જનરેટ કરે છે। એફટીઓ જનરેટ એટલે ફંડ ટ્રાન્સફર ઓર્ડર। સરકારે બેંકને ઓર્ડર કરી દીધો છે કે તમે આટલા ખેડૂતના ખાતામાં પૈસા નાખી દો। એફટીઓ જનરેટ થયા પછી 2 થી 4 દિવસના ખેડૂતના ખાતાની અંદર પેમેન્ટ મળવાની શરૂઆત થઈ જાય છે। તમારા ખાતામાં કેવો મેસેજ આવશે એનું પણ હું બતાવીશ, ખાસ વિડીયોને ટાઈમ કાઢી અંત સુધી જોજો। હવે આપણે એ જોઈ કે કેવી રીતે તમારા ખાતામાં જમા થયો છે કે નહીં, જમા થવાની તૈયારી છે તે કેવી રીતે જોઈ શકશો। તો તમારે વિલેજ ડેશબોર્ડની અંદર જવાનું છે। અહીંયાથી તમારે તમારું સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે। અહીંયાથી તમારે તમારો જિલ્લો પસંદ કરી લેવાનો છે। અહીંયાથી તાલુકો અને અહીંયાથી ગામ, આટલું પસંદ કર્યા પછી 100 ઉપર ક્લિક કરો। 100 ઉપર ક્લિક કરશો એટલે સ્ટેટસ લખેલું છે એના ઉપર ક્લિક કરો। ત્યારબાદ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખેડૂતના કેટલા ઇન્સ્ટોલમેન્ટ નું પેમેન્ટ મળેલું છે એ અહીંયા છે। અહીંયા ખાસ મિત્રો અહીંયા તમે જોશો તો 7 ઇન્સ્ટોલમેન્ટ કરતા જેના ઓછા ઇન્સ્ટોલમેન્ટ છે એની સામે ક્લિક ફોર મોર ડિટેલ છે, એમાં જઈને તમારા ગામના લિસ્ટની અંદર જોશો તો ગમે તેનું જશો તો 7મા હપ્તાની અંદર તમને એફટીઓ જનરેટેડ અને પેમેન્ટ કન્ફર્મેશન ઇઝ પેન્ડિંગ આવશે। જો તમને ઉદાહરણ બતાવું છું, આ એક ખેડૂતનું જોયું, આ ખેડૂતને પણ 6 જ હપ્તા મળ્યા છે, એના ઉપર ક્લિક કરીને જોઈએ 7મામાં એફટીઓ જનરેટ બતાવે છે। આગળ હજી ગમે તે ખેડૂતનું જોશું 7 કરતા જેને ઓછા હપ્તા મળેલા છે એની અંદર જઈને જોશું તો તમે જોઈ શકો છો એફટીઓ જનરેટ બતાવે છે। ગમે તે ખેડૂતનું લઈ લ્યો, આ ખેડૂતની અંદર જોઈએ 6 હપ્તા મળેલા છે, એફટીઓ જનરેટર 7મા હપ્તામાં બતાવે છે। મિત્રો, આ રીતે ગમે તેને 7 કરતા ઓછા હપ્તા છે તેની સામે ક્લિક મોર ડિટેલમાં જઈને જોશો એટલે તમે જુઓ તો 7મા હપ્તામાં એફટીઓ જનરેટ બતાવે છે। તો 8મા હપ્તાની અંદર કેમ નથી બતાવતા એનું પણ હું કારણ બતાવું। તમે 7 હપ્તા જેને મળી ગયા છે ને એના જોશો તો એને અહીંયા 8મા હપ્તાનો ઓપ્શન આવતો નથી, એટલે કે હજી સરકારે 8મા હપ્તાનો સાઈડ ઉપર ઓપ્શન છે એ અપલોડ કર્યો નથી। જ્યારે અપલોડ કરશે ત્યારે 8મો હપ્તો એવું લખેલું આવશે અને બધી ડિટેલ આવશે। હજી સરકારની આ સાઈડ અપડેટ થાય છે એટલે અપડેટ થયું, પરંતુ સરકારે મેસેજ કરી દીધો છે। જેને 7 કરતા ઓછા હપ્તા મળ્યા છે તેનું લાઈવ પ્રૂફ બતાવ્યું કે તેની અંદર તમને એફટીઓ જનરેટના મેસેજ છે એ દેખાય છે ગમે તેનું ખોલીને જોશો, પરંતુ સાઈડ ઉપર અપડેશન ન થવાના કારણે 8મા હપ્તાનું નથી દેખાતું, પરંતુ સરકારે રૂપિયા ફાળવી દીધા છે। હવે જોઈએ કે કેટલી તારીખ સુધીમાં તમારા ખાતામાં રૂપિયા આવી શકે। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજનાનો 8મો હપ્તો ખેડૂતને આતુરતાની રાહ જોઈ રહ્યા છે। હવે તેમના માટે એક સારા સમાચાર છે, સરકાર ટૂંક સમયમાં 8મા હપ્તાના 2,000 રૂપિયા છે તે ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરશે।
14 મેના રોજ પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતને આગામી હપ્તો આપવામાં આવશે। એટલે 14 તારીખથી સરકાર તમારા ખાતામાં રૂપિયા જમા થવાની શરૂઆત થઈ જશે। મિત્રો, દરેક ખેડૂતને એક જ દિવસમાં જમા થતા નથી। ટૂંકમાં થોડા ખેડૂત કરીને રૂપિયા મળવાનું શરૂઆત થઈ જશે અને 14 તારીખથી શરૂઆત થઈ જશે। એટલે વધીને અઠવાડિયામાં 20 થી 30 તારીખ સુધીમાં આ મહિનાના એન્ડ સુધીમાં દરેકના ખાતામાં આ રકમ છે તે આવી જશે અને 14 તારીખથી શરૂઆત થઈ જશે।